गुड आफ्टरनून विद्यार्थी मित्रों, आजनो विषय छे गणित। एमां आपणे जोईए छे प्रकरण 12, आपो अने लो। तो बधा विद्यार्थीओ गणितनी चोपड़ी खोलो। चालो, चोपड़ीनी अंदर आपणे पेज नंबर 94 सुधी जोयुं हतुं ने। तो आजे पेज नंबर 95 खोलो। प्रकरण 12 આપણે અધૂરું છે, આગળ જોઈએ। ચોપડીમાં સ્વાધ્યાય પોથી ખોલવાની નથી। ચલો જોઈએ। હું બીજી રીતે ખૂબ ઝડપથી કરી શકું, સરળ રીતે। જો આરીફ 3 રીમાને આપી દે તો રીમા પાસે 20 થાય, આરીફ પાસે 21 થાય। તેથી 20 + 21 = 41। તો તમે તેને અન્ય રીતે કરી શકો, આપણને પૂછે છે, તમે તેને અન્ય રીતે કરી શકો। લખીને અને લખ્યા વગર પણ ઉમેરો, તેની પાસે કુલ કેટલા મોતી છે। લખીને પણ તમે કરી શકો અને લખ્યા વગર પણ તમે કરી શકો એવું કીધું છે। જુઓ, રીમા પાસે કેટલા છે? 17 અને સોનુ પાસે 35 મોતી। તો આપણે 17 + 35 એનો સરવાળો કરવાનો છે। ચલો, 7 + 5 ઉમેરો, 7 + 5 ઉમેરો, કેટલા થશે? 12 થાય ને, 12। તો આ 12નો જે 2 છે એ આપણે નીચે લખીશું અને 1 છે એ બાજુમાં આપી દેશું। આને શું કહેવાશે? વધી। શું કહેવાશે? વધી। 12નો 2 વધી આવી 1 એવું બોલાય। તો હવે આ વધીને પણ આપણે આમાં ઉમેરી લેવાનું છે। 1 1 2 2 ને 3 કેટલા થશે? બોલો, સરવાળો કરો। 2 ને 3 કેટલા થાય? 5। ઘણા વિદ્યાર્થીઓ શું કરે, વધી તો મૂકી દે પણ એને ઉમેરતા નથી। જ્યારે તમારે સરવાળો 10 કે 10 કરતાં વધારે હોય ત્યારે એ દાખલો કેવો થાય? વધીવાળો। કેવો થાય? વધીવાળો। એટલે તમારે પહેલાં અહીંયા નીચે જવાબ લખો, પછી તરત જ વધી ઉપર મૂકવાની છે। એ વધી મૂકતા ભૂલાઈ ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો તમારો દાખલો ખોટો પડશે। જવાબ કેટલા આવ્યા? 52। તો ખાલી જગ્યામાં લખો 52 મોતી। બધા મળીને કેટલા મોતી થાય છે? 52, રીમા અને સોનુના। ચલો આગળ બ, આપણે જોયું અનો દાખલો, હવે બનો દાખલો જોઈએ। આરીફ પાસે 24 મોતી અને રાજિયા પાસે કેટલા મોતી છે? 12। તો બંનેના મળીને કેટલા થાય એ આપણે જોઈએ। 4 + 2, 4માં 2 ઉમેરો, કેટલા થશે? 6। કેટલા થાય? 6 લખો, 6। અહીંયા વધી આવશે નહીં, કારણ કે સરવાળો 10 કે 10 કરતાં વધારે થતો નથી, એટલે વધી આવશે નહીં। પછી 2માં 1 ઉમેરો, કેટલા થશે? 3। તમારે એકમના અંકનો સરવાળો, એકમ એટલે તમારી જમણી બાજુનો હાથ, એનો સરવાળો 10 કરતાં વધે કે 10 હોય તો જ બાજુમાં વધી આવે, નહીં તો આવે નહીં, એ ખાસ ધ્યાન રાખજો। કેટલા થયા મોતી બધા મળીને?
छत्रीस, तो खाली जगह में लखो छत्रीस, छत्रीस मोती। चलो अहीं छे केटला वधारे मोती छे, सवाल शू छे केटला वधारे मोती छे। जुओ सोनू पासे 35 मोती छे अने आरिफ पासे 24 मोती छे, तो अहीं सवाल ए थाय के सोनू पासे आरिफ करता केटला वधारे मोती छे। એટલે અહીંયા આપણે શું કરવું પડે? બાદબાકી કરવી પડે। શું કરવું પડે? બાદબાકી છે, બાદબાકીનું નિશાન છે ને। ચલો આપણે બાદબાકી કરીએ, પાંચમાંથી ચાર કાઢી નાખો, પાંચમાંથી ચાર કાઢી નાખો। આપણે દાખલો શીખ્યા હતા, આ કેટલા છે? પાંચ, એક બે ત્રણ ચાર પાંચ। તમને યાદ કરાવવા માટે પાછું એકવાર આ રીત કરાવું છું। એમાંથી ચાર લીટી આપણે બાદ કરી દઈએ, એક બે ત્રણ અને ચાર, વધી કેટલી? એક વધી ને, યાદ આવ્યું હવે કેવી રીતે આ બાદ બાકી થાય? હવે ત્રણમાંથી બે કાઢો, બાદ કરો ત્રણમાંથી બે, કેટલા વધે? એક। જવાબ કેટલો આવ્યો? અગિયાર। તો ખાલી જગ્યામાં લખો, સોનું પાસે આરિફ કરતા અગિયાર મોતી વધુ છે, સોનું પાસે આરિફ કરતા અગિયાર વધુ મોતી છે। ચલો નંબર બે, બ, આરિફ પાસે 24 મોતી છે અને રાજિયા પાસે 12 મોતી છે, તો આરિફ પાસે રાજિયા કરતા ખાલી જગ્યા વધુ મોતી છે। જવાબ આપણે શોધવાનો છે, એટલે શું કરીશું? બાદબાકી કરીશું। શું કરીશું? બાદબાકી। હવે ચારમાંથી બે બાદ કરો, ચાર માંથી બે કાઢી નાખો, જોઈએ કેટલા વધે? બોલો કેટલા વધશે? બે વધે ને, બે લખો, બે। પછી બે માંથી એક બાદ કરો, બે માંથી એક બાદ કરો, કેટલા વધશે? એક લખો, એક। જવાબ શું લખીશું ખાલી જગ્યામાં? 12, એટલે કે આરિફ પાસે રાજિયા કરતા 12 વધુ મોતી છે। પેજ ફેરવો, ફેરવો પેજ, સીમર પાસે રીમા કરતા કેટલા વધુ મોતી છે? સીમર પાસે રીમા કરતા કેટલા વધુ મોતી છે? સીમર પાસે કેટલા છે? 31, 10, 20, 30 અને 1, 31 છે, 31। રીમા પાસે કેટલા છે? 10, 11, 12, 13, 14, 15, 16 અને 17 છે, 17। હવે અહીંયા નીચે જુઓ, તમે એક મોતીમાંથી સાત મોતી કેવી રીતે લેશો? એટલે તો ઉપર તો એક જ મોતી છે અને નીચે કેટલા મોતી છે? સાત, એટલે એક કરતા સાત વધી જાય ને, તો એ તમે કેવી રીતે લેશો? તો આ જોઈએ આગળ આપણે, સીમર પાસે 31 મોતી છે અને રીમા પાસે 17, સીમરના એક હારને છૂટો કરો, સીમરના
एक हार ने छूटो करो, आ एक हार छे ने आपणे छूटो करवानो छे, એટલે છૂટા છૂટું કરી દઈએ એટલે કેટલા મોતી થશે? દસ. કેટલા થશે? દસ. કેટલા? દસ. છે બતાવ્યું તીર કરીને, બતાવ્યું ને. હવે તેથી સીમર પાસે બે હાર અને અગિયાર મોતી હશે, એટલે સીમર પાસે હવે કેટલા હાર થઈ ગયા? બે. અને મોતી કેટલા થઈ ગયા? અગિયાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, એક, અગિયાર. કેટલા મોતી થાય? અગિયાર. કારણ કે આ હારમાંથી આપણે એક હારમાંથી મોતી છૂટા કરી દીધા, તો એ મોતી કેટલા થયા? દસ. અને એક મોતી એની પાસે હતો જ, એટલે દસ નહીં એક અગિયાર થાય. હાર એક છૂટો કર્યો એટલે હાર કેટલા વધે એની પાસે? બે. યાદ રાખવા માટે નીચે જુઓ, યાદ રાખવા માટે હારના ખાનામાં હું ત્રણ પર છેકો મારીશ અને હારના ખાનામાં બે લખીશ. હવે યાદ રાખવા માટે શું કર્યું? ત્રણ ઉપર છેકો મારી દીધો અને છેક ત્રણની ઉપર શું લખ્યું? બે. હવે મોતીના ખાનામાં પણ યાદ રાખવા માટે એક લખો, કારણ કે હવે અગિયાર મોતી છે. મોતીના ખાનામાં પણ શું કર્યું? એકની બાજુમાં એક લખ્યો, એટલે એક ને એક કેટલા થાય? અગિયાર. થઈ ગયા અગિયાર મોતી. ચલો આગળ જોઈએ. હવે સરળ થઈ ગયું, અગિયાર મોતીમાંથી સાત લઈ શકો છો. થઈ ગયા અહીંયા અગિયાર મોતી? થઈ ગયા ને. એમાંથી આપણે સાત મોતી બાદ કરી શકીએ, કરી શકીએ કે નહીં? અગિયારમાંથી સાત બાદ કરી શકીએ, કરી શકીએ ને. હા, મેં મોતીના ખાનામાં ચાર લખ્યા છે કે અગિયાર મોતીમાંથી સાત મોતી આપણે લઈ લઈએ તો કેટલા મોતી વધે? ચાર. એટલે મોતીના ખાનામાં કેટલા આવે? ચાર લખ્યા છે, ચાર. હવે નીચે જુઓ, તે ઝડપથી લખ્યું, હવે બે હારમાંથી એક હાર લો. અહીંયા કેટલા હાર છે? બે છે. બે એમાંથી આપણે એક હાર લઈ લેવાનો છે, એટલે બેમાંથી એક હાર લઈ લઈએ તો કેટલો હાર વધે? એક વધે ને. એક તો હારના ખાનામાં કેટલા લખ્યા? એક લખ્યું છે ને, લખેલો. જુઓ અહીંયા હાર દોરીને પણ બતાવ્યું છે. મેં હારના ખાનામાં એક લખ્યો છે. સીમર પાસે રીમા કરતા એક હાર અને ચાર મોતી વધુ છે. સીમર પાસે એક હાર અને ચાર મોતી વધારે છે. કોના કરતા? રીમા કરતા. સીમર પાસે રીમા કરતા ચૌદ મોતી વધુ છે. હવે આને હું તમારે દાખલો કેવી રીતે થાય એ બતાવું, જુઓ તો વધારે ખ્યાલ આવશે. સીમર પાસે કેટલા છે મોતી? એકત્રીસ છે ને. એકત્રીસ તો હું અહીંયા એકત્રીસ લખું છું. ઓછા રીમા પાસે કેટલા મોતી છે? સત્તર છે. સત્તર એટલે એકત્રીસમાંથી આપણે સત્તર બાદ કરવાના છે. સવાલ શું છે? સીમર પાસે રીમા કરતા કેટલા મોતી વધારે છે? હવે જુઓ, એકમના અંકો જોઈએ. એક અને સાત છે, છે તો એકમાંથી સાત બાદ થાય? ન થાય. એક એ નાની સંખ્યા છે અને સાત એ મોટી સંખ્યા છે, છે ને. આ બરાબર સમજો.
એટલે આપણે શું કરીશું, બાજુવાળા પાસેથી દસકો લેશું. શું કરીશું, બાજુવાળા પાસેથી દસકો લેશું એટલે ત્રણને આપણે છેકવાનું છે અને ત્રણની ઉપર શું લખવાનું છે, બે. અને ત્રણ પાસેથી દસકો લીધો એટલે એકને આપણે છેકી દઈશું અને ડાયરેક્ટ અહીંયા આપણે અગિયાર લખીશું. આપણે ચોપડી અંદરની અંદર બાજુમાં લખ્યું હતું પણ આપણે અહીં ઉપર લખીશું. આપણી રીતે આપણે દાખલો કરવાનો છે. તો કેટલા થયા, અગિયાર થયા. અગિયાર જુઓ, ત્રણ ઉપરથી દસકો લીધો એટલે કે દસ, એક હતો જ એટલે દસમાં એક ઉમેર્યો એટલે થઈ ગયા અગિયાર. એટલે આપણે અહીંયા એકને છેકી દીધો અને દસમાં એક ઉમેરી દીધો એટલે કેટલા થયા, અગિયાર. હવે અગિયારમાંથી આપણે સાત મોતી લઈ લેવાના છે, બાદ કરી દેવાના છે. એટલે કેટલા વધશે, કેટલા વધે, ચાર વધે ને ચાર. તમને મેં કીધું તું સાત છે, ગણો અગિયાર આવે ત્યાં સુધી. સાત, આઠ, નવ, દસ અને અગિયાર, ક્યાં ચાર. એટલે અગિયાર માંથી સાત બાદ કરીએ તો વધે ચાર, અને બે માંથી એક બાદ કરીએ તો કેટલા વધશે, એક. આવ્યો જવાબ, ચૌદ આવી ગયો ને. એટલે એકત્રીસ માંથી સત્તર મોતી બાદ કરીએ તો વધે કેટલા, ચૌદ. તો જવાબ આવે સીમર પાસે રીમા કરતા ચૌદ મોતી વધારે છે. પેજ ફેરવો પાછળ, સમજ પડી. હવે લો, લો નો મતલબ સમજ પડી ગઈ ને, આપોનું આપણે શું શીખ્યા હતા. હવે લો એટલે ત્રણ પરથી લીધા, એટલે પાઠ પ્રકરણનું નામ રાખ્યું છે આપો અને લો. પેજ ફેરવો. મહાવરાનો સમય તમારા મનમાં પણ કરો, મનમાં મનમાં કરવાનું છે. તનિષા પાસે સત્તર પેન્સિલ છે. તનિષા પાસે કેટલી પેન્સિલ છે, સત્તર, અને સિયા પાસે પચીસ પેન્સિલ છે. બધી મળીને કુલ કેટલી પેન્સિલ છે. મહાવરામાં અહીંયા બંને દાખલા કરવાના છે, સરવાળો પણ કરવાનો છે અને બાદબાકી પણ કરવાની છે. તનિષા પાસે કેટલી પેન્સિલ છે, સત્તર, અને સિયા પાસે કેટલી છે, પચીસ. બંનેની મળીને કેટલી થાય એ જોવાનું છે. તો ચાલો આપણે સરવાળો કરીએ. સાતમાં પાંચ ઉમેરો કેટલા થશે, સાતમાં પાંચ ઉમેરો કેટલા થશે, બાર. કેટલા થયા, બાર. બારનો બે એ નીચે મૂકીશું, એક છે વધી છે એને આપણે એકની ઉપર મૂકીશું. ચલો આ બધા અંકોનો સરવાળો કરીએ. એક ને એક બે, અને બે ને બે કેટલા થશે, ચાર. કેટલા થશે, ચાર. તો બધા મળીને કેટલા મોતી છે, બેતાળીસ. કેટલા મોતી છે, બેતાળીસ. જો સિયા ત્રણ પેન્સિલ આપે તો તનિષા પાસે વીસ થાય. સિયા એને ત્રણ આપે તો કેટલા થાય, વીસ થાય. અને રિયા પાસે બાવીસ પેન્સિલ થાય, થાય ને. પચીસમાંથી ત્રણ બાદ કરી નાખીએ એટલે બાવીસ થઈ જાય, અને સત્તરમાં ત્રણ ઉમેરી દઈએ એટલે કેટલા થાય, વીસ થાય. તો બાવીસ પેન્સિલ થાય. વીસ વત્તા બાવીસનો સરવાળો કરવો સરળ છે. તો પણ કેટલા થશે, બેતાળીસ. ચલો આગળ જુઓ. મુનિષાના વર્ગમાં તેર અંગ્રેજી વાર્તાની ચોપડી અને બાવીસ હિન્દી વાર્તાની ચોપડી છે. બધી થઈને વાર્તાની કુલ કેટલી ચોપડી થાય. અહીંયા શું આવ્યું, કુલ આવ્યું.
કુલ આવે એટલે દાખલો સરવાળાનો થાય તો 13 વત્તા 22. ચલો સરવાળો કરીએ, 3 માં 2 ઉમેરો કેટલા થશે 5, લખો 5. 1 માં 2 ઉમેરો કેટલા થાય 3. જવાબ કેટલો આવે છે 35. લખો, લખ્યું. હવે એની નીચે લખો કુલ 35 ચોપડી થાય. આવી રીતે જવાબ લખવો પડે. લખો કુલ 35 ચોપડી થાય. ચલો આગળનો દાખલો જુઓ. સાક્ષી પાસે 23 ફળ હતા. કેટલા ફળ હતા? 23. તેણે 15 ફળ ખાધા. 23 હતા એમાંથી એ 15 ખાઈ ગઈ, તો તેની પાસે કેટલા ફળ વધ્યા? જવાબ લાવવા માટે આપણે શું કરવું પડે? વધ્યા એવું છે, કેટલા ફળ વધ્યા એવું છે, એટલે શું કરીશું? બાદબાકી. શું કરીશું? બાદબાકી. 23 ઓછા 15. હવે ઉપર જે છે એ નાની છે સંખ્યા, અને નીચે જે છે એ મોટી છે, એટલે કે 3 માંથી 5 બાદ થશે નહીં. થાય ન થાય એટલે બાજુવાળા પરથી શું લેશું? 10 કો. તો અહીંયા શું કેટલા વધે? 1. અને અહીંયા થઈ જશે 13. હવે 13 માંથી આપણે 5 બાદ કરીએ. 13 માંથી કેટલા બાદ કરવાના? 5. કરો બાદ બાકી. 8. કેટલા વધે? 8. લખો નીચે 8. હવે જુઓ, ચાલો હવે જુઓ, આ 1 અને નીચે પણ 1 છે, એટલે કે 1 માંથી 1 બાદ કરીશું તો કેટલા વધે? વધે 1 માંથી 1 બાદ કરીએ તો કંઈ પણ ન વધે. ન વધે ને, શું વધે? 0. એટલે લખો નીચે 0. તો 23 ફળમાંથી 15 ફળ ખાધા, એટલે હવે સાક્ષી પાસે કેટલા ફળ વધ્યા કહેવાશે? 8. કેટલા ફળ વધ્યા કહેવાશે? 8. તો લખીશું 8 ફળ વધ્યા. સાક્ષી પાસે કેટલા ફળ વધ્યા? 8 ફળ વધ્યા. લખો 8 ફળ વધ્યા. ચલો આગળ. દલજીત પાસે 35 લખોટી છે. કેટલી લખોટી છે? 35. અરવિંદ પાસે 25 લખોટી છે. તેમની પાસે કુલ કેટલી લખોટી થાય? દલજીત પાસે 35 છે અને અરવિંદ પાસે 25 છે, તો એ બંને મળીને કેટલી લખોટી થાય એ જોવું હોય તો શું કરવું પડશે? સરવાળો. શું કરવું પડે? સરવાળો. 35 વત્તા 25. ચલો 5 માં 5 ઉમેરો, કેટલા થશે? 5 માં 5 ઉમેરો, કેટલા થાય? 10. કેટલા થશે? 10. તો 10 નો 0 એ નીચે લખીશું. 1 એ વધી છે એ 3 ની ઉપર. લખો. હવે
एक ने त्रण केटला थशे चार ने चार ने बे केटला थाय चार ने बे केटला थशे छ केटला थाय छ थाय ने तो दलजीत अने अरविंद नी पासे कुल 60 लखोटी छे लखे कुल लखो मारी साथे कुल 60 लखोटी थाय कुल 60 लखोटी थाय। चलो आगळनो दाखलो जुओ। નિશા પાસે 32 બંગડી છે નિશા પાસે 32 બંગડી છે અને સુખી પાસે 16 બંગડી છે। દાખલો બરાબર સમજો। નિશા પાસે 32 બંગડી છે અને સુખી પાસે 16 બંગડી છે તો નિશા પાસે કેટલી વધારે બંગડી છે? નિશા પાસે સુખી કરતા કેટલી બંગડી વધારે છે એ જોવાનું છે। એટલે દાખલો થશે બાદબાકીનો 32 ઓછા 16। ચલો બેમાંથી 6 બાદ થશે, બોલો થશે બાદ? ન થાય, ન થાય ને। એટલે કોની પાસેથી 10કો લેશું? 3 પાસેથી। તો 3ને છેકવું પડે ને, છેકો અને ઉપર કેટલા લખીશું? 2। હવે 2ને પણ છેકો મારીશું। લીધો આપણે 3 પાસેથી 10કો, એટલે 2 ઉપર કેટલા થઈ જાય? 12। લીધા 3 પાસેથી ઉછીને આપણે લીધા ને, તો 2 ઉપર લખીશું 12। લખો 12। હવે 12માંથી 6 બાદ કરો, કેટલા વધે? 12માંથી 6 બાદ કરો કેટલા વધશે? 6। લખો 6 અને અહીંયા છે 2, પછી છે કીધો એટલે 3ને જોવાનું નહીં, 3 ઉપર કેટલા લખ્યા એ જ જોવાનું। 2માંથી 1 બાદ કરો કેટલા વધશે? 1। જવાબ કેટલો આવ્યો? 16। એટલે કે નિશા પાસે સુખી કરતા 16 બંગડી વધારે છે। તો લખો 16 બંગડી વધારે છે। ચલો આગળનું આપણે આવતા લેક્ચરમાં જોઈશું। તમારે ઘરે તમારી રીતે સરવાળા બાદબાકીના દાખલા વધ્ધીવાળા અને વધ્ધી લેવાના એ શીખવાના છે।